આપણે બનાવીશું એકદમ ચટપટી અડબી, જે તમે પહેલા ક્યારેય નહીં ખાધી હોય. તમે ગુજરાતી પાત્રા તો ખાધા જ હશે, પણ આ અડબીની રેસીપી જોઈને તમે તરત જ બનાવશો. તો સૌથી પહેલા આપણે અડબી બનાવવા માટે અડબીના પત્તા લીધેલા છે. તમે આને ગુજરાતી પાત્રા પણ કહી શકો છો. આ પત્તાને આપણે સારી રીતના ધોઈ લઈશું. આ પત્તા સારી રીતના ધોયા પછી જે તમને આ જાડી રગો દેખાય છે એ કાપી નાખવાની. એને આપણે ચપકાના મદદથી આવી રીતના કાપી નાખીશું. આ કાપો તો સારું, ન કે કાચા રહી જશે, એટલા માટે આપણે આ રગો જે જાડી હોય એ કાપી નાખવાની. આ સાઈડમાં બી હોય, આ બહુ કાપવાની જરૂર નથી, આ એકદમ પતલી જ હોય છે, એટલા માટે જે અહીંયા હોય છે એ જાડી હોય છે. આવી રીતના આપણે બધી રગ કાપી નાખીશું. અડબીના પાંદડા ધોઈ અને આપણે રગો પણ સરસ રીતે કાપી નાખી છે. હવે આપણે મસાલો બનાવી દઈશું ચણાના લોટનો. અહીંયા આપણે 250 ગ્રામ જેટલા પત્તા લીધેલા છે અડબીના, એટલે આ મેં 300 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. એની અંદર આપણે મસાલા એડ કરી દઈશું. હળદર એડ કરીશું આપણે 1 ચમચી જેટલી. 1 ચમચી આપણે લાલ મરચું એડ કરી દઈશું. સાથે ધાણા જીરું એડ કરીશું 1 ચમચી. થોડો ગરમ મસાલો એડ કરી દઈશું. સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું અને બધા મસાલા સારી રીતના મિક્સ કરી દઈશું. હવે આપણે આને પાણી નાખીને એકદમ સરસ ખીરું બનાવી દઈશું. જાડું જ રાખવાનું છે, આપણે બહુ પતલું નથી કરવાનું, એટલે મીડિયમ રાખવાનું છે. થોડું થોડું પાણી નાખીને આપણે મિક્સ કરીશું, જેથી એકદમ ગઠ્ઠા ના રહી જાય એ રીતના. આવી રીતના આપણે જાડું ખીરું બનાવી દઈશું. તમે જોઈ શકો છો, આપણે આવું રાખવાનું છે. બહુ પતલું નથી રાખવાનું અને બહુ જાડું પણ નથી રાખવાનું. પાંદડામાં ચોટે તેવી રીતના આપણે બનાવીશું. આ એકદમ મેં પરફેક્ટ બનાવી દીધું છે. હવે આપણે અડબીના પત્તા છે એ ભરીશું. હવે આવી રીતના આપણે પત્તોમાં રાખીશું. આ જે રગોવાળો ભાગ છે એ અંદર રાખવાનો છે. થોડો આપણે ચણાનો લોટ લઈશું અને આવી રીતના ઉપર લગાવી દઈશું. હવે આપણે બીજું પાન લઈશું. આ જે નાનું પાન લીધેલું છે મેં, એની ઉપર આપણે ફરીથી ચણાનો લોટ લગાવીશું. એની ઉપર આપણે બીજું પાન મૂકીશું. આવી રીતના રાખીશું. એની ઉપર પાછો ચણાનો લોટ લગાવીશું. આવી રીતના આપણે 2 થી 3 પત્તા લઈશું. હવે જે આ ભાગ છે એ આપણે આમ વાળી દઈશું અને એની ઉપર ફરીથી લગાવીશું. સેમ આ બાજુ પણ એવું જ કરીશું આપણે. અને સાઈડમાંથી આપણે અહીંયા પણ આવી રીતના વાળી દઈશું, જેથી આપણો જે ચણાનો લોટ છે એ એકદમ સરસ રીતે અંદર રહે અને બહાર ના નીકળે જ્યારે આપણે વાળીએ ત્યારે. હવે આપણે રોલ બનાવી લઈશું. આવી રીતના આપણે રોલ બનાવી લઈશું અને આ જે સાઈડમાંથી જે બહાર નીકળે પાન, એને આવી રીતના આપણે અંદર કરી દઈશું અને આવી રીતના આપણે બધા રોલ બનાવી લઈશું. અડબીના પાન વાળી લીધા છે. હવે આપણે આને બફાવા મૂકી દઈશું. એના માટે આપણે કઢાઈમાં પાણી લીધેલું છે 1 ગ્લાસ જેટલું, અને આ જે અડબીના પાન છે એ ડીશ આપણે અંદર મૂકી દઈશું. આ મેં કાણાવાળી લીધેલી છે. આપણે આને 15 થી 20 મિનિટ માટે બફાવા મૂકી દઈશું. ઉપર ઢાંકી દઈશું અને એવું લાગે તો એકવાર ચેક કરી લઈશું. 15 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. એકદમ સારી રીતના તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતના બફાઈ ગયા છે. હવે આપણે આને ઠંડા થવા દઈશું, પછી કટ કરી લઈશું. હવે જે આપણે આ અડબીના પાન છે એ ભરેલો છે એ રોલ આપણે કટ કરી દઈશું. એકદમ ઠંડા થઈ ગયા છે. ઠંડા થાય એટલે જ આપણે કટ કરવાના છે.
તમે જોઈ શકો છો આ એકદમ આવી રીતના થશે. અંદરથી પરફેક્ટ રીતે ચણાનો લોટ આપણે ભરેલો છે. આવી રીતના બધા રોલ આપણે કટ કરી દઈશું. આપણે જે વાટા હતા એ કટ કરી દીધા છે અને બે ભાગ કરેલા છે. આવી રીતના નાના નાના ટુકડા કરી દીધેલા છે. સાથે આપણે એક કાચી કેરી છીણી લીધેલી છે ખટાશ માટે, તમે જોઈ શકો છો. હવે આપણે આનો વઘાર કરીશું. અહીંયા આપણે વઘાર માટે 3 પરી તેલ લીધેલું છે. એની અંદર આપણે રાઈ એડ કરીશું 2 ચમચી જેટલી. આમાં રાઈ વધારે હોય તો સારું લાગે છે. રાઈને આપણે કપડવા દઈશું. હવે આપણે કાચી કેરી એડ કરીશું જે છીણેલી છે તે. સારી રીતના મિક્સ કરી દઈશું. એની અંદર આપણે બીજા મસાલા એડ કરવાના છે. હું અહીંયા 2 થી 3 ચમચી લાલ મરચું એડ કરું છું. આ તીખું મરચું નથી, આપણે કાશ્મીરી મરચું લીધેલું છે. સાથે આપણે હળદર એડ કરી દઈશું અડધી ચમચી જેટલી. 1 મોટી ચમચી ધાણા જીરું એડ કરીશું. સ્વાદ અનુસાર આપણે થોડું મીઠું એડ કરવાનું છે. અહીંયા આપણે થોડું પાણી એડ કરીશું અને સારી રીતના બધા મસાલા મિક્સ કરી દઈશું અને 2 મિનિટ માટે આપણે શેકાવા દઈશું. એકદમ સરસ રીતે મસાલો શેકાઈ ગયો છે અને પાણી પણ બળી ગયું છે. હવે આપણે જે વાટા છે પટકા કરેલા એ એડ કરી દઈશું અને સારી રીતના આપણે મિક્સ કરી દઈશું. આપણે જે અરબી બનાવી છે એમાં થોડું તેલ વધારે હોય તો સારું લાગે છે, કેમ કે ચણાનો લોટ હોય એટલે તેલ ઓછું દેખાય છે, એટલે મેં અહીંયા વધારે તેલ નાખેલું છે. સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે 1 મિનિટ માટે ગરમ થવા દઈશું અને આવી રીતના મિક્સ કરતા રહીશું. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આને આપણે એક ડીશમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આપણી એકદમ તીખી અને મસ્ત ખાટી અડવી રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી બની છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ આપણે એક આવી જ નવી રેસીપી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.